દોસ્તો, આપણે છઠ્ઠા ધોરણમાં સંસ્કૃત ભાષા શીખવાની શરૂઆત કરવાના છીએ. સંસ્કૃત શીખવાની શરૂઆત કેટલાક પુલ્લિંગ શબ્દો શીખવાથી કરીશું. હું જે પ્રાણી કે વસ્તુના નામ સંસ્કૃતમાં બોલું તે પછી તમે પણ મારી સાથે બોલતા જજો, જેથી યોગ્ય મહાવરો થઈ શકે. બરાબર ને? તો ચાલો શરૂ કરીએ. પ્રથમ પાઠ ચિત્રપદાની એકમ. આ ચિત્ર જુઓ. આ છે વૃષભઃ. ફરી બોલો, વૃષભઃ. પુનઃ વદતિ, વૃષભઃ. આ ચિત્ર જુઓ. આ છે ગર્દભઃ. ફરી બોલો, ગર્દભઃ. પુનઃ વદતિ, ગર્દભઃ. આ ચિત્ર જુઓ. આ છે મેષઃ. ફરી બોલો, મેષઃ. પુનઃ વદતિ, મેષઃ. આ ચિત્ર જુઓ. આ છે નકુલઃ. ફરી બોલો, નકુલઃ. પુનઃ વદતિ, નકુલઃ. આ ચિત્ર જુઓ. આ છે મયુરઃ. ફરી બોલો, મયુરઃ. પુનઃ વદતિ, મયુરઃ. આ ચિત્ર જુઓ. આ છે કાકઃ. ફરી બોલો, કાકઃ. પુનઃ વદતિ, કાકઃ. આ ચિત્ર જુઓ. આ છે તાલઃ. ફરી બોલો, તાલઃ. પુનઃ વદતિ, તાલઃ. આ ચિત્ર જુઓ. આ છે દીપઃ. ફરી બોલો, દીપઃ. પુનઃ વદતિ, દીપઃ. આ ચિત્ર જુઓ. આ છે ઘટઃ. ફરી બોલો, ઘટઃ. પુનઃ વદતિ, ઘટઃ. આ ચિત્ર જુઓ. આ છે સર્પઃ. ફરી બોલો, સર્પઃ. પુનઃ વદતિ, સર્પઃ. આ ચિત્ર જુઓ. આ છે મકરઃ. ફરી બોલો, મકરઃ. પુનઃ વદતિ, મકરઃ. આ ચિત્ર જુઓ. આ છે મંડૂકઃ. ફરી બોલો, મંડૂકઃ. પુનઃ વદતિ, મંડૂકઃ. બાળ દોસ્તો, આજે આપણે આટલા શબ્દો શીખ્યા. વૃષભઃ, ગર્દભઃ, મેષઃ, નકુલઃ, મયુરઃ, કાકઃ, તાલઃ, દીપઃ, ઘટઃ, સર્પઃ, મકરઃ,